नानी जीव जाए थे, अज्ञानी जीव जाए जा मनड़ु जाए दौड़ी, अज्ञानी जीव जाए जाए मनड़ु जाए दौड़ी, कानूड़ो कारो कारो राधा छे गोरी गोरी, कानूड़ो कारो कारो राधा छे गोरी गोरी, कानूड़ो कारो कारो राधा छे मन वश करी ने जोता शुद्ध प्रेम जानी था। मन ने एक जगह लगाड़ो, वश करी ने मन ने इंद्रियों ने एक जगह लगाड़ो, ये साचो शुद्ध प्रेम ने छे। प्रेम सर्वव्यापी वह नीचनो हे, प्रेम सर्वव्यापी वह मी जनो सुजाने, अज्ञानी ने अनाड़ी हो, अज्ञानी ने अनाड़ी ऊंघण सी ने अघोरी, अज्ञानी ने अनाड़ी ऊंघण सी ने अघोरी, राधा छे गोरी गोरी, कानूड़ो कारो कारो राधा छे गोरी गोरी, छे एक नवल किशोर, छे एक नवल किशोरी, छे एक नवल किशोर, कानूड़ो कारो कारो राधा छे घायल गति निघायल जे बोय तेज जाए, घायल गति निघायल हो, घायल गति निघायल जे बोय तेज सत्तार शानी जामी प्रेमी छे मुदामी, कवि कहे छे मुनादी ढंडेरो पीटे छे, सत्तार शानी जामी प्रेमी छे मुदामी, प्रीति करो चंद्र ने चकोरी, प्रीति करो जम चंद्र ने चकोरी, प्रीति करो तुए भी जम चंद्र ने चकोरी, प्रीति करो कानूड़ो कारो कारो राधा छे राधा छे गोरी गोरी, राधा छे गोरी, राधा छे गोरी गोरी, राधा कानूड़ो कारो कारो।
प्रीति करो तो एवी जम चंद्र ने चकोरी, जैसे चकोरी चंद्र की किरणों का पान करती है। ई चकोरी नो चंद्र माटे नो अनन्य प्रेम, अनन्य प्रेम साथे नो विश्वास, कोई कवि चंद्र ने चकोरी ने पूछो, अरे तू आसू चंद्रमा ने जुए छे, एके ई मारो प्रियतम छे, એટલે તું ક્યાં ધરતી પર અને ઈ આકાશમાં, તમારું ક્યાંથી મિલન થવાનું? ના ના, અમારું એક દિવસ તો મિલન થશે, આજ નહીં તો કાલ। અરે કવિ કે ક્યાંથી તું અહીંયા પૃથ્વી પર ને ઓલી આકાશમાં, મને દેખાતું નથી, દૂર દૂર સુધી કોઈ મિલન નથી। ના ના, મને વિશ્વાસ છે કે મિલન થશે અમારું। અચ્છા, કેવી રીતે? તમે જો એક કામ કરજો કે જો હું આવી રીતે ચંદ્ર ને જોતી રહીશ જોતી રહીશ તો શું થશે, મારું શરીર શિથિલ થઈ જશે, અને શરીર શિથિલ થઈ જશે તો એક દિવસ આ શરીર છૂટી જશે, મૃત્યુ અવસ્થા આવી જશે। અને જ્યારે મારું શરીર છૂટી જાય ને હું મરી જાઉં ને, ત્યારે તમે એમ કરજો મારા શરીર ને બાળી નાખજો, તો કે એનાથી શું થશે, ચંદ્ર ક્યાં મેળવો? તમે સાંભળો તો ખરા, તમે મારા શરીરને બાળી નાખજો, શરીર બળી જશે એટલે રાખ થઈ જશે। અને મેં કોઈકનાથી એવું સાંભળ્યું છે કે જ્યાં જ્યાં સાચા ભક્ત સાચા પ્રેમી જ્યાં હોય છે ને, ત્યાં શિવજી આવે છે, અને શિવજી આવીને એની જે રાખ છે એને પોતાની લલાટ ઉપર લગાડે છે। અને જ્યારે શિવજી આવશે, જોશે કે આ ચકોરી સાચી પ્રેમી છે અને મારી રાખ લઈને પોતાના લલાટ ઉપર લગાડશે ને, ત્યારે શિવજીના માથા ઉપર જે ચંદ્ર છે, હું ચંદ્રને મળી જઈશ, वो चंद्र मुझे मिल जाएगा। देखो तो ये अनन्य प्रेम और विश्वास दो चीजें, यानी प्रेम ऐसा हो अनन्य, भगवान अपना थी आपको केवल सर्वांगी समर्पण चाहे छे। प्रेम प्रेम सबो कहु कहत प्रेम न जाने कोई, जो जाने प्रेम तत्व तो हटे ना सर्वस्व कोई। रसिक युद्ध जहां तहां नहीं, सिंह टोल नहीं होए, साचो प्रेमी कोने कहवाय, केवा साचा रसिक केवा साचा प्रेमी मळता नथी। जो घट घट प्रेम ना जोए, प्रेम प्रेम सब को कहत प्रेम न जाने को। तो अनन्य भक्ति नो मतलब एक नो आश्रय, ने बीजी सूक्ष्म रीते पण जो विचारवामा आवे तो अन्याश्रय नो मतलब एवुं ज नथी के एक देव ने छोड़ी ने बीजा नी पूजा अर्चना करवी, ફક્ત એટલું સીમિત અર્થ નથી। અન્યાશ્રયનો એક અર્થ બીજો એમ પણ થાય કે ઘણી વખત જે મનુષ્ય ચિંતાતુર બને છે, આ જે ચિંતાઓ આપણી અંદર આવે છે ને, એ પણ એક પ્રકારનો અન્યાશ્રય જ છે। એટલે અન્યાશ્રય એટલું સૂક્ષ્મ છે। સંસારના કોઈ કાર્ય લઈને ચિંતા આવી ગઈ, ભય આવી ગયો, ચિંતા ભય ક્યારે આવે કે જ્યારે પ્રભુમાંથી તમારો વિશ્વાસ ઓછો થઈ ગયો હોય, અને તમને વિશ્વાસ છે તો પછી તમને ચિંતા ન હોવી જોઈએ, અને ચિંતા છે તો પછી વિશ્વાસ નથી, બેમાંથી એક રહી શકે। તમે એમ કહો છો કે મને ભગવાનમાં વિશ્વાસ છે તો પછી તમને ચિંતા ન આવવી જોઈએ, અને તો પણ આપણે મનુષ્ય છીએ, આપણા મનની સ્થિતિ એવી મજબૂત નથી, આપણે સમજીએ છીએ, પ્રકૃતિથી બંધાયેલા છીએ, તો જ્યારે જ્યારે ચિંતાઓ આવી જાય ને, ત્યારે તારે મનને સમજાવી લેવું કે વાંધો નહીં, આ સમય નીકળી જશે, ઓલ ઇઝ વેલ, સબ અચ્છા હો જાયેગા, અપને દિલ કો સમજા લો, મન કો સમજાઓ, કે નહીં, યે વક્ત ભી ગુઝર જાયેગા।
કોઈએ પૂછ્યું એક જણાને કે એવો કયો વાક્ય છે કે એ વાક્યને સ્મરણ કરવાથી યાદ કરવાથી દુઃખમાં સુખ થાય અને સુખમાં દુઃખ થાય, કયું એવું એક વાક્ય? તો કોઈ કિસી એક સજ્જનને કહા કે યે વક્ત ગુઝર જાયેગા, ये वाक्य ऐसा है, दुख में तुम याद करोगे तो तुम्हें सुख होगा और सुख में तुम याद करोगे तो तुम्हें दुख होगा। सुख है तो याद रखो पर ये वक्त गुजर जाएगा, ये सुख रहने वाला नहीं है। और दुख में जब तुम याद करोगे तो तुम्हें सांत्वना मिलेगी, लेकिन आ वक्त आ समय निकली जैसे ये वक्त निकल जाएगा, ये वक्त गुजर जाएगा। ચિંતા શ્રી મહાપ્રભુજીએ તો નવરત્નમાં આજ્ઞાકારી ચિંતા કાપી ન કાર્યા નિવેદિતાત્મભિ કદાપીતિ ભગવાન અપિ પુષ્ટિસ્થો ન કરિષ્યતિ લોકે કિં જગતિ। અરે જ્યારે ભગવાને તમારું વર્ણન કર્યું છે પછી તમે ચિંતા શું કામ કરો છો? તમારી લૌકિક ગતિ ક્યારે નહીં થઈ શકે। ચાંડાલીશ ચેદ રાજપત્ની જાતા રાજ્ય ચ માનિતો કદાચિત અપમાનેપી મૂળ તકઃ ક્ષતિ ભવે। શ્રી મહાપ્રભુજી બતાવ્યું કે જેમ ઓલે રાજા હતો અને એક ચાંડાલની કન્યાને છોકરીને જોઈને એની સાથે વિવાહ પાણી ગ્રહણ સંસ્કાર કર્યા, લગ્ન કર્યા, ને હવે ઈ ચાંડાલની છોકરી પેલા તો કોઈ એને માન સન્માન ન આપતું, પણ જ્યારે રાજપત્ની બની ગઈ તો બધા એને સન્માન સત્કાર આપવા લાગ્યા। જાદા રાજ્ઞા ચ માનિતો, હવે રાજમહેલમાં આવી ગઈ, ભલે રાજા અપમાન રાજા એનાથી અપ્રસન્ન કેમ ન હોય તો પણ મૂળ એનું જે સ્વરૂપ છે કે શું કે એ રાજપત્ની છે, એ સ્વરૂપ એનાથી કોઈ છીનવી નહીં શકે। એવી રીતે કેટલા પણ દોષથી આપણે ભરેલા કેમ ન હોઈએ, પણ જ્યારે ભગવાને આપણું વરણ કરી લીધું, આપણે એમના દાસ થઈ ગયા, પછી ઈ આપણી ઉપર પ્રસન્ન છે કે અપ્રસન્ન છે તો પણ આપણી લૌકિક ગતિ તો ક્યારે થવાની જ નથી, એ વિશ્વાસ। અને ચિંતાઓ એમ પણ સેની હોય, આપણું કઈ પોતાનું માનતા હોઈએ તો એની ચિંતાઓ હોય। આશી આચાર્ય ચરણે આ બ્રહ્મ સંબંધ નો પ્રકાર આ પ્રારંભ કેમ કર્યો? શું છે આ બ્રહ્મ સંબંધ? આજનો મનુષ્ય જે સ્ટ્રેસ જે ચિંતાઓમાં જીવી રહ્યો છે એને ચિંતા મુક્ત કરીએ, અને એ ચિંતા મુક્ત ક્યારે થઈ શકે? કારણ કે ચિંતા સે નહી હોય, જે મારું આપણે પોતાનું માનતા હોય એની ચિંતા હોય, તો જ્યારે કહી દીધું પ્રભુ બધું આ તારું છે તો પછી મને શાની ચિંતા? તમે એમ કહો ને આ મારું, તો એને સંભાળવાની જવાબદારી આપણી। આપણે કહીએ મારી ગાડી મારો મોબાઈલ, તો સંભાળવાની જવાબદારી કોની આપણી? અને આપણે કહીએ બધું પ્રભુ તારું, તો જેનું છે એ સંભાળશે? આની જીવને આનંદની પ્રાપ્તિ થાય, પ્રસન્નતામાં રહી શકે એના માટે જ આ બ્રહ્મ સંબંધનો એક વિશેષ પ્રકાર આચાર્ય ચરણે બતાવ્યો, ને કોને સોંપ્યું છે? જે સર્વ સામર્થ્ય છે, ન્યોછાવર બધું કોને કરાય? જે સાચવી શકતો હોય, આપણે આપણા વિચાર આપણા ભાવ આપણો પ્રેમ આપણો શરીર આપણું મન આપણે સંસારિક વ્યક્તિઓ ઉપર ન્યોછાવર કરીએ છીએ, તો એ આપણું મન આપણો પ્રેમ એ સાચવી નથી શકતો, ને પછી આપણને દુઃખ થાય છે। ન્યોછાવર ઉસકો કરો જો સંભાળને કે કાબિલ હો, જિસકે અંદર સામર્થ્ય હો ઉસકો ન્યોછાવર કરો। તો અનન્ય પ્રેમ અનન્ય ભક્તિ બહુ આવશ્યક, અને એ અનન્ય ભક્તિ માટે જ અન્યાશ્રય બ્રજવાસીઓને છોડાવવા માટે જ આ ઠાકુરે આ લીલા કરી, ગોવર્ધન લીલાની।
એમ મને મૂકીને આ ક્યાં ભાગે છે? અને સાથે સાથે ભગવાનનું એક કામ બીજું પણ છે કે પોતાના ભક્તના રહેલા અભિમાનને દૂર કરવું. હવે ઇન્દ્રને અંદર પણ અભિમાન આવ્યો, એ અભિમાનને દૂર કરવું એ પણ ભગવાનનું એક કામ છે. બહુ સરસ, બધા બ્રજવાસીઓ મળીને, બ્રજભક્તો મળીને ગોવર્ધનની પૂજા કરી, અન્નકૂટ ભોગ આરોગ્યો, પ્રસાદ ગ્રહણ કર્યો, બહુ આનંદમાં આવી ગયા. બધા પ્રસન્ન થઈને બેઠા છે, વાર્તાલાપ કરી રહ્યા છે. હવે ઇન્દ્રનો યજ્ઞ બંધ થયો, ઇન્દ્રને ખબર પડી કે આ વખતે આ બ્રજના બ્રજવાસીઓએ મારો યજ્ઞ કર્યો નહીં, પોતાના દૂતને મેઘને મોકલો કે જોઈને આવો. જોઈને આવીને બધા રિપોર્ટ આપ્યા રાજાને, મહારાજ આ વખતે આપનો યજ્ઞ તો થયો નથી, કારણ કે આ વખતે ગોવર્ધન યાગ થઈ ગયો. એ કોના કહેવાથી કર્યો? તો કે ઓલો જે 7 વર્ષનો સાંવરો, એ 7 વર્ષનો એ છોકરો, એ કૃષ્ણ, એના કહેવાથી આ બધાએ ગૌ બ્રાહ્મણ ગિરાજનું પૂજન કર્યું છે. ના વખતે મને લાગે છે કે હવે આવતા વર્ષે આપનો યજ્ઞ નહીં થાય. આ સાંભળીને ઇન્દ્રને ક્રોધ આવ્યો. એક સત્તાનો અભિમાન હોય, એક સંપત્તિનું અભિમાન હોય, ને આ ઇન્દ્ર પાસે તો બંને છે, ને અભિમાનમાં આવીને ક્રોધ આવ્યો. જ્યાં અભિમાન છે પછી ત્યાં ક્રોધ છે, આ બધા સાથ સાથે જ છે, બધા આવે છે. અને ક્રોધ આવ્યો કે અરે ઓલા ગવાર, ઓલા નાના બાળકના કહેવાથી આ આ બ્રજવાસીઓએ, ઓલા મૂર્ખાઓએ મારો યજ્ઞ બંધ કરી દીધો. વાચાલમ બાલિશમ સ્તબ્ધમ અજ્ઞ પંડિત માનિનમ, ઓલો નાનકડો બાળક, વાચાલમ ઘણા અપશબ્દો કીધા એને ભગવાન ઇન્દ્રએ. પછી મહાપ્રભુજીએ સુબોધ નિધિમાં એ જે ઇન્દ્રએ અપશબ્દ કીધા છે એને સ્તુતિના અર્થમાં લઈ લીધા, કારણ કે સજ્જન વ્યક્તિ, સંત વ્યક્તિ, આચાર્ય વ્યક્તિ ક્યારે પણ અપશબ્દોને એને રિપીટ ન કરે. એટલે ઓલાએ ઇન્દ્રએ કીધું કે વાચાલમ બાલિશમ સ્તબ્ધમ અજ્ઞમ પંડિત માનિનમ. શ્રી મહાપ્રભુજી સુબોધનીજીમાં ખૂબ સુંદર એનો સ્તુતિના અર્થમાં એને શબ્દોનો લીધો કે વાચાલ એટલે જિંદગી, વાચા અલમ યાની કભી અટકતી નહીં હૈ, એસે વાક્પતિ શ્રી કૃષ્ણ. બાલિશમ, સંસ્કૃત મે વ ઓર બ શબ્દ બ અક્ષર અભિન્ન માના ગયા હૈ, યાની બાલિશમ શબ્દ કા અર્થ હોતા હૈ કે વાલિશમ, યું ભી કહે સકતે હૈ તો વાલી પર જિન્હોને કૃપા કી એસે ભગવાન, અજ્ઞમ જિનકે સ્વરૂપ કોઈ જાન ન સકે એસે કૃષ્ણ. એટલે ઈ જે બધા અપશબ્દો કીધા અને શ્રી મહાપ્રભુજી બધા સ્તુતિના અર્થમાં લઈ લીધા કે ઓલો બડબડ કરવા વાળો એની વાતોમાં આવીને મારો પૂજા બંધ કરી દીધી, હવે આ બ્રજવાસીઓને સજા દંડ આપવો જોઈએ. અને પોતાના સામર્થક નામના મેઘ જે પ્રલય કાળમાં વૃષ્ટિ કરતા હોય, એ મેઘ એ દૂતોને આજ્ઞા કરી કે જાઓ તમે બ્રજમંડળમાં, અને બ્રજમંડળમાં જઈને એવી વૃષ્ટિ કરો, એવી વૃષ્ટિ કરો કે આ બ્રજવાસીઓને ખબર પડે કે ઇન્દ્ર રાજાનો અપરાધનો શું દંડ મળે છે. જો આજ્ઞા મહારાજ. અને હવે આ સાવર્તક નામના મેઘ ધીરે ધીરે આખા બ્રજમંડળમાં છવાઈ ગયા. જો જોતામાં દિવસના સમયમાં રાત્રિ અંધકાર થઈ ગયો, ને એવી મુશળાધાર વૃષ્ટિ કરી, એવી વૃષ્ટિ કરી જાણે હાથીના સૂંઢ પરથી પાણી પડતું હોય એવી ભયાનક વૃષ્ટિ થઈ. લોકો બધા બ્રજવાસીઓ ગભરાવા લાગ્યા. જો જોતામાં ધીરે ધીરે બ્રજમંડળ ડૂબવા લાગ્યું. બધા બ્રજવાસીઓ આવ્યા, હે કૃષ્ણ કૃષ્ણ મહાભાગ તન્નાર્તમ ગોકુલમ પ્રભો ચાતુર્મહાસુદેવાનઃ સુવિરાજ ભક્તવત્સલ. હે ભક્તવત્સલ, હે કરુણા કરવા વાળા, હવે તો તારા ભાગ્યથી જ આ ઇન્દ્રના કોપથી અમે બચી શકીએ, અમારી રક્ષા કરો. તારા કહેવાથી અમે ગોવર્ધનની પૂજા કરી, જો હવે આ ઇન્દ્ર કોપ કરી રહ્યો છે. ભગવાન કે આપે કોઈ ખોટું કામ કર્યું નથી, ચિંતા કરો નહીં, તમારા પશુઓને, તમારા પરિવારને સામગ્રી લઈને ચાલો ગિરિરાજની તરેડીમાં. જેણે આપણે પૂજન કર્યું છે એ જ આપણી રક્ષા કરશે. બધા બ્રજવાસીઓ પોતાના પરિવાર સાથે
પશુઓ સાથે બધા ગિરિરાજજીની તરેડીમાં આવ્યા અને ઠાકોરજી હાથ જોડીને ગિરિરાજજીને વિનંતી કરી કે હે ગિરિરાજ બાવા, જો અમે નિષ્ઠા પ્રેમથી આપની પૂજા સેવા કરી હોય તો આ ઇન્દ્રના કોપથી આપ જ અમારી રક્ષા કરો. અને જોત જોતામાં બધાની સામે ભગવાને બહુ સહજતાથી ગિરિરાજજીને નીચેથી ઉખાડીને પોતાના ડાબા હાથની નાનકડી ટચરી ઉંગલીમાં ગિરિરાજને ધારણ કર્યું અને કહ્યું, બધા આમાં ગિરિરાજજીની સાનિધ્યમાં આશ્રયમાં આવી જાઓ. બોલીએ શ્રી ગિરિરાજ ધારણ કી. ડાબા હાથની અને એ પણ નાનકડી ઉંગલી. અને ગિરિરાજજીને ઉપાડ્યો, બધાને કીધું, બધા ગિરિરાજજીની અંદર શરણમાં આવી જાઓ. બધા બ્રજવાસીઓ ગિરિરાજજીના આશ્રયમાં ઠાકોરના દર્શન કરી રહ્યા છે, ઠાકોરનો જયઘોષ કરી રહ્યા છે. બોલીએ શ્રી કૃષ્ણ કનૈયાલા, શ્રી ગિરિરાજ ધરણ કી જય. બધા કૃષ્ણના ગુણાનુવાદ કરવા લાગ્યા. નંદ બાબાને કે ધન્ય છે બાબા, આ યે તેરો તુમારો લડકા, જબ આકો તો સામર્થ્ય હૈ, યાને તો પૂરો ગિરિરાજ ઉઠા લ્યો. કોઈ એક બ્રજવાસીને કહી બાબા કો, અરે બાબા એક વાત પૂછું. હા હા બોલો. કે સચ બતાઈયો જરા, યે જો લરિકા હૈ, યે છોરા, યે તુમારો હી હૈ કે ઓર કોઈ હૈ? અરે યે કેસો પ્રશ્ન પૂછ રહે હો? નહીં, અબ તુમ યશોદા ઓર નંદ તુમ દોનો ગૌર ઓર યે સાંવલો ઓર ઇતનો ભારી બડો સારો ગિરિરાજ ઉઠા લ્યો, યે કોઈ સાધારણ બાત તો નહીં હૈ. પર કા બાત કર રહે હો ભૈયા, યે મેરો હી છોરા હૈ. પર હા, એક બાત મેને તુમ સબન લોગન સે છુપાઈ કે રખી થી, કે જબ યદુવંશ કે યદુકુલ કે કુલ પુરોહિત જબ આયે થે અને ગર્ગાચાર્યજી જબ આયે થે ને યાકો નામકરણ સંસ્કાર જબ કિયો, તબ ઉન ગર્ગાચાર્યજીને એક બાત કહી થી કે ભઈ યે તુમારો જો બાલક કે કોઈ સાધારણ નહીં હૈ, યાકે અંદર કભી કભાર ભગવદ આવેશ ભી આ જાયેગો, ઓર જબ જબ યાકે અંદર ભગવદ આવેશ આયેગો તો યે એસે બડે બડે પરાક્રમ કરેગો. તો મુકુ લગે યાકે અંદર ભગવદ આવેશ આ ગયો હૈ. લાલાએ બધું સાંભળે છે અને મંદ મંદ સ્મિત કરે અને વિચારે મનમાં મનમાં કે અરે બાબા, મારી અંદર શું ભગવદ આવેશ આવશે, હું તો ભગવાન છું. ધર્મ હી તે પાયો યહ ધન, ધર્મ હી તે પાયો, નીકે રાખ યશોદા મૈયા નારાયણ બ્રજ આયો. જા ધન કો મુનિ જપ તપ ખોજત, વેદ હું પાર ન પાયો, સો રન ધર્યો ક્ષીર સાગર મે બ્રહ્મા જાય જગાયો, યહ ધન ધર્મ હી તે પાયો. અરે નારાયણ, એ ભગવાન તો અહીંયા બ્રજમાં પધાર્યા છે. બધા પ્રભુના, બધા નંદગાંવના, ગોકુલના બધા કે ધન્ય છે આ લાલા. હવે ત્યાં ઓલા બરસાના વાળા એ ઉભા, એ ભૈયા તુમ અપને છોરા કે લીએ ઇતનો જ્યાદા મત ઉતરીયો. દેખો વો લાલા ને કોન સે હાથ સે ગિરિરાજ કો ઉઠાયો હૈ? બાયે હાથ સે. ઓર દેખો બાકી બાઈ ઓર કોન ખડો ભયો હૈ? દેખો અમારી વૃષભાન કી લડી અમારી કિશોરીજી ખડી ભઈ હૈ, ઓર યે જો કનૈયા હૈ તુમારો, બાકી શક્તિ તો અમારી રાધા હૈ, અમારી કિશોરી હૈ. કિશોરીજી થી કૃપા તે ગિરિવર લીયો ઉઠાય. ઓલા બરસાના વાળા એના ગુણગાન ગાય, રાધાજીના અને આનંદ ગાંવ ના બધા લાલાના ગુણગાન ગાય. એક બે ત્રણ ચાર પાંચ છ સાત દિવસ નીકળી ગયા, ઓલા મેઘો થાકી ગયા બધા, એની શક્તિ બધી ખતમ થઈ ગઈ. મહારાજ પાસે આવ્યા, ક્ષમા કરજો પ્રભુ, પર હવે હવે અમારું કોઈ સામર્થ્ય નથી. સાત દિવસ સુધી વૃષ્ટિ કરી, પણ આ બધા બ્રજવાસીઓ તો બધા ગિરિરાજજીની શરણમાં ને ઓલા કૃષ્ણે તો આ ગિરિરાજને ઉપાડી દીધો. ને જ્યાં ઇન્દ્રએ દર્શન કર્યા કે ઠાકોરજીએ ગિરિરાજ ધારણ કર્યો, ત્યારે ભગવાનના સ્વરૂપનું એને જ્ઞાન થયું. મન મન એને પશ્ચાતાપ થયો.
जो सात दिवस सुधी ठाकुर जी गिरा धारण कर श्री महाप्रभु जी सुबोधनी जी में आज्ञा करी के जीव सात जग्याए आश्रय राखे छे, सात प्रकार ना अन्याश्रय छोड़ावा माटे ठाकुरे सात दिवस गिरा धारण कर। जीवनी आसक्ति देव मां होय, ऋषि मां होय, पितृ मां होय, पोतानी जात ऊपर एने वधारे आसक्ति होय, पुत्र ऊपर आसक्ति होय, वैदिक अनुष्ठान मां एवं पारलौकिक यागादिक कर्म मां एनी जीवनी आसक्ति होय छे, तो आ सात प्रकारनी आसक्तिओ छोड़ावा माटे प्रभुए सात दिवस सुधी गिरा धारण कर्यो। अने बीजो एक भाव श्री आचार्य चरण बताव्यो के शरणागतिना छ धर्म छे, ज्यारे षट धर्म शरणागतिना जीवने सिद्ध थाय छे त्यारे सातमो धर्मी स्वरूप श्री कृष्णनी जीवने प्राप्ति थाय छे। अनुकूलस्य संकल्पः प्रतिकूलस्य विसर्जनम् रक्षिष्यति इति विश्वासः भर्तुत वेवरणम् यथा आत्मनिक्षेप कार्पण्य षड विद्या शरणागति। शरणागति नो पेलो धर्म अनुकूलस्य संकल्प, प्रभु हूँ आपना अनुकूल बनी ने रहीश, आपनी प्रतिकूल वस्तुओं हूँ त्याग करीश, सर्व स्थान ऊपर रक्षिष्यति भगवान मारी रक्षा करसे, भर्तुत वेवरणम यथा प्रभु ना अनुकूल प्रभु ने गम एवा गुणों ने धारण करवा, आत्मनिक्षेप कार्पण्य प्रभु आगर दीन भाव दैन्य भाव आत्मनिवेदन नो भाव के आ षट धर्म शरणागति ना छे। अने जारे आ षट धर्म जीव नी अंदर आवे तारे सातमो धर्मी स्वरूप श्री कृष्ण नी प्राप्ति ने थाय, रे सात दिवस भगवान ने गिरा धारण करी। इंद्रए ठाकुर ना लीला ना दर्शन कर्या, विचार्यो का तो मारा थी बहु मोटो अपराध थई गयो, पर हवे अपराध थयो तो क्षमाए मांगवी जोईए। विचार्यू कि ठाकुर जी ने आगळ प्रभु ने आगळ शू मोड़े थी जाऊ, जेने मने आ इंद्रासन आप्यो अने एज कृष्ण सामे मैं अभिमान कर्यो, मैं क्रोध कर्यो, शू मोड़ू देखाड़ू। एने विचार आव्यो के एम करू के जे प्रभु नु प्रिय होय ए प्रिय ने आगळ राखू, ए प्रिय ने आगळ राखू तो एने जोईने प्रभु नु क्रोध शांत थई जशे। प्रभु नु प्रिय शू छे तो के गाय, गाय प्रभु की प्रिय है। ને હવે ઓલે ઇન્દ્ર ઓલે કામ થયું ગાય ને આગળ રાખ્યો અને દંડોતી કરતા કરતા ભગવાન ના શરણ માં આવ્યો, એ ગાય ના દૂધ થી ભગવાન નો અભિષેક કર્યો, ભગવાન ગોવિંદ બને પર હાથ જોડ કે ઇન્દ્ર ખડા હૈ ઓર બડે દીન ભાવ સે ભગવાન કી સ્તુતિ કી। વિશુદ્ધ સત્વમ તવ ધામ શાંતમ, વિશુદ્ધ સત્વમ तपोमयं स्वस्तरजस्तमस्कं मायामयोयं गुणसंप्रवाहो, मायामयोयं गुणसंप्रवाहो न विद्यते ते ग्रहणानुबन्ध, न विद्यते ते ग्रहणानुबन्ध, कुतो नु तद्वे तवैष तत्कृता लोभादयो ये लिङ्गभावा तथापि दण्डं भगवान् विभर्ति, तथापि दण्डं भगवान् विभर्ति धर्मस्य दूतै खलनिग्रहाय, धर्मस्य दूतै खलनिग्रहाय पिता गुरु स्वं जगतामहेशो दूरत्यय कारुपात दण्ड हिताय स्वेच्छा तनु भी समी हसे, हिताय स्वेच्छा तनु भी समी हसे, मानं विधुन्वन् जगदीश वानिना, मानं विधुन्वन्
जगदीश मानिनम विशुद्ध सर्वम तव धाम शान्तम तपोमयम सुंदर स्तुतियां। हाथ जोड़ के इंद्र खड़ा है। हे प्रभु, आपका स्वरूप परम शांत ज्ञानमय रजोगुण तथा तमोगुण से रहित विशुद्ध अप्राकृत है। सत्वमय आपका स्वरूप पर आपकी माया यह समग्र जगत में व्यापित है और मैं भी उस माया में आकर अभिमान कर बैठा और मूसलाधार वर्षा कर आपका मैंने अपराध किया, पर आपने मुझ पर बड़ी कृपा की कि मेरे अभिमान को मेरे मूल मेरे जड़ से ही नष्ट कर दिया। आपके स्वरूप की प्रभु मुझे विस्मृति हो गई, परंतु प्रभु आपने मुझ पर बड़ी कृपा की है। आप मेरे स्वामी हैं, आप ही मेरे गुरु हैं, आप ही मेरी आत्मा हैं। हे प्रभु, देखिए श्री महाप्रभु जी ने सुबोधनी जी में बताया है। एक तो जब ब्रह्मा जी को मोह हुआ, ब्रह्मा भगवान ने ब्रह्मा के मोह को भी दूर किया। यहां मोह इंद्र को भी हुआ, इंद्र के मोह को भी दूर किया। ब्रह्मा जी ने भी भगवान की स्तुति की और इंद्र ने भी भगवान की स्तुति की। इंद्र की स्तुति से भगवान ज्यादा प्रसन्न हुए। अब ये ब्रह्मा जी ने क्या सब ग्वालों को सखाओं का हरण करके ले गए और इंद्र ने क्या किया? प्रभु ब्रजमा सेना माटे पधारा छे, ब्रजवासियों ने निरोध सिद्ध करावा माटे। अने आने शू कर्युं इंद्रे? એવી વૃષ્ટિ કરી કે જેના લીધે બધા ઠાકોરજીની શરણમાં આવી ગયા, તો પ્રભુની લીલામાં સહયોગ આપ્યો। પ્રભુ એ જ તો ઈચ્છતા હતા કે આ બધું છોડીને બધા બ્રજવાસીઓ મારી શરણમાં આવી જાય, અને આ ઇન્દ્રએ કોપ કર્યો અને આ બધા બ્રજવાસીઓ મારી શરણમાં આવી ગયા, તો ભગવાન બહુ પ્રસન્ન થઈ ગયા। તો ઇન્દ્ર કી સ્તુતિ સે ભગવાન બડે પ્રસન્ન હુએ, ક્ષમા કિયા। એક દિવસની વાત, એકાદશી નું વ્રત કર્યો હતો અને એ રાત્રિના સમયે મેં નંદ બાબાને લાગ્યું કે
સવાર થઈ ગઈ અને અર્ધરાત્રિના સમયમાં યમનાજીમાં સ્નાન કરવા ગયા અને ત્યાં એ વરુણના દૂતો આવીને નંદ બાબાનું હરણ કરીને લઈ ગયા અને વરુણ લોકમાં લઈ ગયા. ભગવાન જાણી ગયા વરુણ લોકથી બાબાને છોડાવીને લાવ્યા. આ જો રાસની કથા આવે છે ને એની પેલા વરુણ પર વિજય પ્રાપ્તની કથા આવે. વરુણ એ જીભનો સ્વામી છે. અને આ જીભ ઉપર બે રૂપથી વિજય પ્રાપ્ત કરવાનો છે, એક વાદથી અને બીજું વિવાદથી. આ એકાદશી ના દિવસે આ જો એક જે વરુણ ના દૂતો ઉપાડીને લઈ ગયા એટલે છ સ્વાદ બતાવવામાં આવ્યા છે ને. એકાદશી એ ભૂખ વધારે લાગે, એ આપણું હરણ કરીને લઈ જાય. મારે તો એકાદશી નો નિયમ, અમે અન્ન ન ખાઈએ તો હું ખાવ? સરસ મજાની પેટી, કાજુ કતરી હોય, ગુલાબજાંબુ હોય, રસગુલ્લા હોય, મોરિયાની ખીચડી, પછી ફલાડી ભજીયા, ભજીયા ફલાડી, ફલાડી ચેવડો, ફલાડી પીઝા. અરે ફલાડી પીઝા હોય છે, બોલો. આ તમે આમ દુકાનોમાં જો ફલાડી પીઝા. અમે તો પાકી એકાદશી કરીએ. આ એ વરુણના એ છ આજે ખટરસ જે છ રસ બતાવ્યા એ જીવનું હરણ કરીને લઈ જાય, સ્વાદમાં ખેંચે છે. એટલે આ જીભને સ્વાદથી અને વિવાદથી બે રીતે જીતવાનું. પછી બધાને કે મારી તો એકાદશી, મારી તો એકાદશી. ઘરે કેટલું આમ પેટમાં નાખીને આવ્યો છે ને, કેટલું ઠૂંસીને આવ્યો છે એ જાણે. મારી તો એકાદશી છે. એના કરતા જે ઓલું છે એ જમી લે ને ભાઈ. ને કરતા હોય સારું છે, કરવી જોઈએ, હું ના ન પાડતો. કરો તો વ્યવસ્થિત કરો, વ્યવસ્થિત રીતે કરો. फलाहार, फल आहार मूल प्रकार क्या है एकादशी का? फलाहार, फल लो, दूध लो, ये फलाहार श्रेष्ठ. ओला में तो बधु पाछु घी ऊपर होय प्योर, ओलो आम तेल में थाय बधो वगा, ना में तो घी ऊपर थाय बधो. केटलू हेवी थई जाय विचारजो. જો વ્રત કરી શકતા હો તો કેવલ ફળ આહાર લેવો જોઈએ, દૂધ લેવો, ફળ ફ્રૂટ લેવો, એ સારું છે. એટલે કે આજે તો હું ભૂખ્યો રહ્યો, ફરાળ કેવો વિકરાળ છે આપણે બધા જાણીએ છીએ. 11 રસ, 11 પ્રકારના, રોજ 4 આઈટમ હોય ને આ 11 રસ ના દિવસે 11 પ્રકારની આઈટમ હોય. ઉપવાસ કરના ચાહીએ એકાદશી કે દિન. ઓર ઉપવાસ ક્યા હોતા હૈ? उप यानी सत्य, वास यानी निरंतर, सत्य के पास निरंतर रहना, उसी का नाम है उपवास. હવે તમે અન્ન ન ખાઓ ને ફાલતુની ચર્ચાઓ કરતા રહો, નિંદા સ્તુતિ કરો, ભગવત નામ સંસંગ કીર્તન ન કરો તો એ એકાદશી નથી. એકાદશી નો મતલબ છે કે સત્ય કે પાસ નિરંતર રહેના, ઉપવાસ. તુમ દો માલા કરતે હો તો 8 કરો, 11 કરો,
બે પાઠ કરતા હો તો 16 પાઠ કરો, ઓછું બોલો, વાણી પર સંયમ રાખો, એની સત્ય કે પાસ નિરંતર રહેના, યે ઉપવાસ હો સકે તો એસા ઉપવાસ કરના ચાહીએ, મૌન વ્રત લેના। હવે આ વરુણ લોક થી લઈને આવ્યા બાબાને, અને હવે બધા બ્રજવાસીઓ હાથ જોડીને ઉભા થઈ ગયા પ્રભુ સામે। હવે અમે જાણી ગયા છે આપ કોઈ સાધારણ મનુષ્ય નથી, આપ ભગવાન છો, ઈશ્વર છો, તો પ્રભુ એક કૃપા કરો, આપના ગોલોકના તો દર્શન અમને કરાવો, ને પછી બધાને લઈને ભગવાન યમુનાજીના રંધ્ર પર અંદર ગયા અને બધાને ગોલોકના દર્શન કરાવ્યા, સરસ મજાના ગોલોકના એમના ધામના દર્શન કર્યા। અને પછી હવે બ્રજવાસીઓ કહે, પ્રભુ આપનું ધામ, આપનું વૈકુંઠ અમે જોઈ લીધું, હવે અમારે અહીંયા નથી રહેવું, અમને પાછા લઈ જાઓ બ્રજમાં। કેમ તમને મારું ધામ ન ગમ્યું? ના ગમ્યું, સારું છે, સુંદર છે, પણ અમારા બ્રજ જેવું નહીં। કેમ? અહીંયાની બધી વ્યવસ્થાઓ અમે જોઈ લીધી, અહીંયા તો અમારે આપના નિયમ ઉપર ચાલવું પડશે ને, બ્રજમાં તમે અમારા નિયમ ઉપર ચાલો છો, અહીંયા અમારે તમારા આધીન બનીને રહેવું પડશે ને, બ્રજમાં તમે અમારા આધીન બનીને રહ્યો છો, ચલો ફેરશે બ્રજમાં। વૃંદાવન વૈકુંઠ દો તોલે હરિદાસ, ભારી સો ધરતી રહ્યો, હલકો ગયો આકાશ।